સ્વાગત એક નાનકડા વિરામ બાદ અને ખાસ કરીને હવે આપણે બજેટ પર ચર્ચાને આગળ વધારીએ. આપણી સાથે એશિયન ઇકોનોમિક ફોરમના ડિરેક્ટર અને ખાસ કરીને સાયરસ દારૂવાલા સાહેબ આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે. સાયરસજી, સ્વાગત આપનું CNBC બજારમાં. અને સર, સૌથી પહેલાં તો તમારી પાસે એ જાણવું છે કે જો આપણે જે ઘણા સમયથી બજેટની રાહ જોઈ રહ્યો હતો, આપણે બજેટ પહેલાં પણ ઘણી બધી ડિસ્કશન કરી હતી. ખાસ કરીને હવે બજેટ આવી ગયું છે, કયા પ્રકારની હવે તમને અહીંયાથી જે બૂસ્ટર ખાસ કરીને મિડલ ક્લાસને મળ્યું છે કે જે ઇન્ફ્રા માટે કે એના માટેની જાહેરાતો થઈ છે, કેવી રીતે તમે આને જોઈ રહ્યા છો? પહેલી વાત તો સ્વાગત છે તમારો પણ આ નવા બજેટના યરમાં. અમે જે જોઈ છે આ બજેટ, પેલું કહેવત છે ને કે અર્થ શેટરિંગ નહીં હોતી. ઇટ વોઝ નોટ વેરી યુનિકલી ડિફરન્ટ, બટ ઇટ વોઝ અ વેરી વેલ બેલેન્સ. આ જે એ લોકોએ બજેટ પ્રેઝન્ટ કીધી છે એમાં એટલા બધા છાત્ર હતા, એટલા બધા એરિયાઝ હતા જે પહેલે એ લોકોએ ટચ નહીં કીધી હતી. એગ્રીકલ્ચર મેં તમારા શોમાં જસ્ટ પ્રી બજેટમાં કીધું હતું કે પ્રી બજેટ વ્યૂ વિલ બી ઓન ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એ લોકોએ the focus has been on that, એગ્રીકલ્ચરમાં, એજ્યુકેશનમાં, SMEsમાં. સો આઈ થિંક આ બજેટ જે એ લોકોએ પ્રેઝન્ટ કીધી છે, it is not unique, it is not very different, but extremely balanced. તો FII જે જોતા હતા, સ્પેશિયલી જે ટેક્સ બ્રેક્સ આપી છે, જે પેલી રેન્ટલ ઇન્કમમાં એ લોકોને રિલીફ આપી છે, જે એગ્રીકલ્ચરમાં ફંડિંગ ગયું છે, તે બધી these are long term views and those I think are very well received. તો આ અમારી વ્યૂ છે હમણાં, and it's still being factored in. The views and the planning is still going on. સર, આપણે બજેટ પહેલાં ખાસ ચર્ચા એ કરી રહ્યા હતા કે આ વર્ષે ઇન્ફ્રા સ્પેન્ડિંગની ઉપર થોડું ફોકસ ઓછું રહ્યું છે બિકોઝ ઓફ ઇલેક્શન યર, ત્યાર પછી એક એક્સ્ટ્રીમ મોન્સૂનને લઈને. પરંતુ અહીંયાથી જો આ બજેટની અંદર જે આપણને સ્ટેપ્સ લેતા દેખાયા છે, ખાસ કરીને જે સ્ટેટ્સ છે એમને એક ફંડ આપવામાં આવશે ઇન્ફ્રા ડેવલપમેન્ટ માટે, એના માટેની એક જાહેરાત કરાઈ છે. અને આ ઉપરાંત જે ઇન્ફ્રા રિલેટેડ સેક્ટર્સની મિનિસ્ટ્રી છે એમની સાથે વાત કરીને આવનારા એક લોંગ ટર્મનું પ્લાનિંગ એમને પણ આપવા માટે કહેવામાં આવ્યું છે. ઇટ મીન્સ કે હવે સરકાર પોતાની પાસે તો જે ઇન્ફ્રાના ક્રિટિકલ સેગમેન્ટ્સ છે તો રાખશે, પરંતુ ઓવરઓલ એક ઇન્ફ્રા ડેવલપમેન્ટ માટે તેઓ થોડુંક ડિસેન્ટ્રલાઇઝેશન પણ કરી રહ્યા છે. તમને લાગે છે આ એફર્ટ્સથી આવનારા સમયમાં જે ઇન્ફ્રા પરનું સ્પેન્ડિંગ છે એની અંદર થોડીક સ્પીડઅપ આપણને જોવા મળશે? એબ્સોલ્યુટલી જોવા મળશે. આ જે તમને કીધું, આ જે બેલેન્સ અપ્રોચ છે, આ શું છે કે પોતાના ખિસ્સામાંથી અમે એટલી બધી સ્પેન્ડ કીધી છે, આનો કઈ પરિવર્તન કે આનો કોઈ ફાયદો થયો ન થયો. સો નાઉ દે આર સ્ટાર્ટિંગ ટુ લુક એટ ફોરેન ઇન્વેસ્ટર્સ, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ. હવે તમે ફોર એક્ઝામ્પલ અગર મુંબઈની વાત કરીએ તો હોલ C2C કનેક્ટિવિટી તે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં થઈ છે. હજારો કરોડનું જે એ લોકોએ ઇન્વેસ્ટમેન્ટનો પ્લાન રોલ આઉટ કીધો છે, ન્યૂ હાઈવેઝ, ન્યૂ એક્સપ્રેસવેઝ, ન્યૂ ટ્રેન્સ. આ બધાની જરૂરત ક્યાં હતી ને why was this necessary? Of all the things that are working well in India, અમારી પાસે ઇન્ફ્રાના પ્રોજેક્ટ્સ ઘણા કમ હતા ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર એમ્ફસિસ જે હતી તે ઘણી કમ હતી. હવે તમે હમણાં જે ચાલી રહ્યું છે કુંભ મેળાનું, hundreds of millions of people, તેની અંદર સૌથી જાસ્તી કમ્પ્લેન શું આવે છે? ઇન્ફ્રાસ્ટ્રક્ચર. તો અગર તમને ટુરિઝમ વધારવું છે, અગર તમને ટ્રેડ એન્ડ સપ્લાય ચેન વધારવું છે, અગર તમને મોબિલિટી ઓફ સેલ્સ ફોર્સ એન્ડ એમ્પ્લોયમેન્ટ અગર વધારવું છે, all of that depends on very critical infrastructure, whether it is the application of infrastructure, whether it is the technology in infrastructure or basic infrastructure like road and railway. તો આ જે બેલેન્સ બજેટ કીધી છે એ લોકોએ, looking at foreign institutional investors, looking at public-private partnership, આમાં ઇન્ડિયાનો ઘણો ફાયદો થશે, આમાં ઇન્ડિયાની લોંગ ટર્મ પ્લાનિંગ ઘણી વધશે. That is our opinion. જી સર, બીજી પણ એક જાહેરાત ખાસ કરીને એક અસેટ મોનેટાઇઝેશન પ્લાન જે થોડા સમય પહેલાં ડિક્લેર કરવામાં આવ્યો હતો, એને હવે અહીંયાથી થોડો એક્સટેન્ડ કરવામાં આવ્યો છે. એક તરફ સરકાર જ્યારે ટેક્સ રિલીફ આપી રહી હોય અને બીજી તરફ જ્યારે આ પ્રકારના પ્લાન એક્સપાન્ડ થઈ રહ્યા હોય, એટલે સરકાર અહીંયા એક તરફ રિલીફ આપીને થોડોક બેલેન્સ કરવાનો પ્રયાસ ખાસ કરીને કરી રહી છે. સર, તમને લાગે છે કે આ પ્રકારના સ્ટેપ્સ હજી આવનારા સમયમાં થોડું વધારે હેલ્પ કરશે ગવર્મેન્ટને, કે જેથી આજે ઇન્ફ્રા
ઇન્ફ્રા પરનો સ્પેન્ડ છે કે એક પ્રાઇવેટ સેક્ટર કેપેક્સ માટે પણ જે પુશ મળવું જોઈએ તે આ બધા સ્ટેપથી જ આવશે? એબ્સોલ્યુટલી આવશે. લિક્વિડિટી, આ બધો ખેલ જે છે તે લિક્વિડિટીનો છે. Why should the Indian government, look after, for example, private utilization of infrastructure? કે તમારી જે capital gains થાય છે from investments, and Indian stock markets and Indian, the Bombay stock market, the national stock market are doing exceptionally well. તેનો મુનાફો, તેની liquidity, should I be able to tap onto that? હવે તમે સાંભળ્યું તો આજે બપોરે એ લોકોએ 20,000 કરોડની એક ફંડ ચાલુ કીધી છે સ્પેશિયલી ફોર ઇન્વેસ્ટમેન્ટ્સ. To participate in those funds is predominantly public and private. એટલે investments governmentના ખિસ્સાથી નથી જતી. So this plan that they have come up with, to do some degree of asset securitization, to create some sort of liquidity pool, આમાં ઇન્ડિયાનો ઘણો ફાયદો થશે. And of course that ફાયદો તે નીચે ટ્રિકલ થશે for what we call આમ આદમીનો ફાયદો થશે, ખેડૂતોનો અને fishermen and farmersનો ફાયદો થશે. So I think it's the right approach. I don't think enough has been done. તો હવે જે ફોલો ઓન બજેટ આવશે, which is predominantly around state specific budget, તેમાં જોવા મળશે અમને કદાચ. જી, એન્ડ સર આપણે ઘણા સમયથી એક ચર્ચા કરી રહ્યા છે ઇન્સ્યોરન્સની ઉપર કે હજી ઇન્ડિયા એક એવું કન્ટ્રી છે કે જ્યાં આગળ ઇન્સ્યોરન્સ પેનિટ્રેશન એટલું નથી પહોંચ્યું જેટલું બીજા અંદર ડેવલપ કન્ટ્રીઝની અંદર છે. ખાસ કરીને અહીંયાથી ઇન્સ્યોરન્સની અંદર એફડીઆઈ માટેનું જે પગલું લેવામાં આવ્યું છે ફ્રોમ 74% to 100% ઓન અ કન્ડિશન કે તમે બધું જે રોકાણ છે ઇન્ડિયાની અંદર કરો, આ નિર્ણયને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જો એક તરફ અત્યારે ઇન્ડિયાની અંદર જે ઇન્સ્યોરન્સનું પેનિટ્રેશન છે, હજી અહીંયા સ્પેસમાં જગ્યા છે. તમને લાગે છે કે આ પ્રકારના નિર્ણયથી આ પ્રકારના એફડીઆઈ ઇન્ડિયામાં આવવાનો રસ્તો વધારે ખુલી ગયો છે? Just on that topic, જેવું આ અનાઉન્સમેન્ટ આવ્યું હતું, 3A વેન્ચર્સ અમારી કંપની ને આસિયાન ઇકોનોમિક ફોરમ એ ઓલરેડી એક પ્લાન બનાવ્યો છે. બિકોઝ તમને ખબર છે, ઇનફ હેઝ બીન ડન ઇન ઇન્ડિયા ફોર ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન. ગરીબોને, ખેડૂતોને, ગિગ ઇકોનોમીઝને, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસને માટે ફાઇનાન્સ ઓર લોન્સ ઘણી બધી સ્કીમ્સ ચાલુ છે. ગવર્મેન્ટની છે, પ્રાઇવેટની છે, બેંક્સ આર ડુઇંગ ઇટ. ઇન્સ્યોરન્સમાં એટલું ફોકસ નહોતું. Now, because of this, we ourselves have jumped in. Zensun કરીને એક કંપની છે સ્ટાર્ટઅપમાં નવી મુંબઈમાં, which is doing auto insurance. We have started to look at joint ventures such as Bajaj Allianz or HDFC Life. આ બધી જે joint ventures છે ને પછી રિમોટની અંદર સાઉથ ઇન્ડિયામાં, રિમોટ ઇન્ડિયામાં જેટલી પણ joint ventures છે, that floodgate will open literally by February or March. FDIs now, and of course foreign companies directly enter thase, and it is a very, very good move. Our kahavat che, an average Indian is one incident away from bankruptcy. Tamaro ek kai hadso thai, whether it's the income that is stopped, ke tamaro accident thai, God forbid, evu kai thai, you're one incident away from bankruptcy. So rule break karwa mate hum logo foreign direct investors, insurers, as well as of course investment firms ni line lagse. I think it will be a fantastic year for insurance related technologies, insurance related companies, and of course the underlying stock in India in 2025. જી સર. સર, એક આ સેક્ટર સિવાય પણ ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ, આમ તો એમએસએમઈ અને એના માટેનું થોડું વધારે ફોકસ રાખવામાં આવ્યું છે, પરંતુ આ સેક્ટર માટે જે પ્રકારની એક એટમોસ્ફિયર હોવું જોઈએ, જે કલ્ચર હોવું જોઈએ, એ ડેવલપ કરવાના પ્રયાસને લઈને થોડાક સ્ટેપ્સ આ બજેટની અંદર લેવામાં આવ્યા છે. જુઓ તમે, સોલર કે રિન્યુએબલ્સ માટેના જે કમ્પોનન્ટ્સ છે એના પર ડ્યુટી ઘટાડવામાં આવી છે. અમુક ક્રિટિકલ મિનરલ્સની જે પહેલાં ઘટાડવામાં ડ્યુટી આવી હતી તેને એની અંદર થોડોક નંબર્સ થોડા આપણને વધતા દેખાયા છે. એટલે ઓવરઓલ અહીંયાથી થોડો પ્રોસેસ એ પ્રકારની થઈ રહી છે કે ઇન્ડિયાની અંદર મેન્યુફેક્ચરિંગ વધે. તમને લાગે છે આ બધા નિર્ણયથી
એફડીઆઈસનું થોડું જે ઇન્ટરેસ્ટ છે એ મેન્યુફેક્ચરિંગ ઇન ઇન્ડિયાની ની થીમમાં વધતું દેખાશે કે હજી તમને લાગે છે કે અહીંયાથી કોઈક સ્ટેપ લેવા જોઈએ? કેપિટલ વાઇઝ તરક્કીનો ફાયદો થઈ શકે છે, that we believe. Now, India is predominantly consumption-based manufacturing. હવે તમે જો, if you are what you would call insulated market, majority of the consumption જે થાય છે ઇન્ડિયામાં તે domestic ને માટે થાય છે, whether it's fast-moving consumer goods, whether it is textile, whether it is food and beverage, bottling, જે બી છે તે. So the focus is upside કેટલી છે હજી? And the answer is tremendous upside, even for simple packaged goods. Then come what we call the white goods, discrete manufacturing je kehવાય છે. All of these are catering to a pented up domestic demand. So AMA investment just say, and that would be predominantly local investments. Foreign direct investments or FIIs as well as private equity companies will start looking at exporters. હવે તમે મહિન્દ્રાનું જો કે તમે finished goods and Reliance and textiles-નું જો, તમે Tata Motors-નું જો. That is what appeals to us. Domestic markets are good for a short-term bet, but if you look at a longer-term bet, હવે ચાઇનાનો જે છાપો લગો છે માથા પર factory of the world, તે કા લાગ્યો છે? They have low-end sundries all the way up to cars. તે બધાનું એ લોકોએ tick the box કીધું છે. That is what India should achieve and should be able to achieve over the next 3 to 5 years. Discrete manufacturing, export-related manufacturing, and total finished goods. Ama ફાયદો થશે, and then we will slowly start to move from domestic markets to export market. ને private equities માં બી એનો play હશે. That's what I think. જી સર, એટલે અહીંયાથી જે હવે આપણને ખાસ કરીને ઇન્ડિયાની અંદર જો એક ઓપોર્ચ્યુનિટી લેવી હોય એક ફોરેન ઇન્વેસ્ટર તરીકે, તો તમે અહીંયા ખાસ કરીને હજી પણ જે ગ્રોથ ઓરિએન્ટેડ સેક્ટર છે ત્યાં ધ્યાન રાખશો કે હજી પણ તમને લાગી રહ્યું છે કે ડિફેન્સિવ સાઇડ પર થોડુંક વધારે ઇન્વેસ્ટેડ રહેવું જોઈએ? કારણ કે અત્યારે જો આપણે જોઈએ તો ડિસ્પાઇટ ઓફ બજેટ એન્ડ ઓલ, બજાર એક જે ઇન્ડિયન માર્કેટ્સ છે એની અંદર બહુ કોઈ વધારે મુવમેન્ટ્સ નથી આવી રહી, એક સ્ટેડી કાઇન્ડ ઓફ પરફોર્મન્સ ચાલી રહ્યું છે. તો કઈ રીતે હવે અહીંયાથી તમે ઇન્ડિયન માર્કેટના સેક્ટર વાઇઝ તમે ધ્યાન રાખી રહ્યા છો? Great question. તમે આટલી બધી મૂવમેન્ટ કા નથી જોઈ? What could be the fundamental reason? It was a balanced budget. એમાં એટલી કઈ out of the blue કે out of the ordinary announcement નહીં થતી. Furthermore, what it has done is stimulated the ground up movements. Koi ek sector has not been singled out. There was enough done, very, very thankfully, enough has been said and done around empowering women. There is enough around SMEs and MSMEs, micro SMEs. There is enough education now. And all of these are ground up momentum. Ground up momentum, by the time elokono munafo tame joyi sako ke faydo joyi sako, that will be 3 to 5 years momentum. તે માટે તમે એટલી બધી એક્ટિવિટીઝ નથી જોઈ સ્ટોક માર્કેટમાં કે ટ્રેડિંગ કે ટિકર્સમાં. But the people will start analyzing કે આ જે ફાયદો ક્યારે થશે ને કયા સેક્ટરમાં થશે. So I'll give you two scenarios. એક તો છે banking, infrastructure and technology, by which I mean TCS, Infosys, Wipro. Those are overdone and they have been overemphasized, including banks, all the top 5 banks and the top 5 insurance. So they have been overemphasized. They've done what they've done, they've achieved what they've achieved, and they will continue to grow. તેમાં તમને એટલા બધા અગર તમે ડે ટુ ડે સ્ટોક્સ ને ટિકર જોતા હો તો એમાં એટલો ફાયદો ન જોશો. But if you start looking at pharma, if you start looking at healthcare, if you start looking at agriculture, if you start looking at insurance, જે તમે બોલા હતા, these are longer term bets. So FIIs look at long term sustainable bets in India, domestic as well as export related. આમાં તમે ટિકલ જોશો તો ધીમે આ વધવા લાગશે. And technology, તમારા શો પર મેં કીધું તો pre budget ના ટાઈમ પર, the focus will be on apps
not just technology, not just TCS and Wipro and Cognizant. It will be on app development. તમારા આ પહેલાના શોમાં કોઈ ઝોમેટોનો જિકર કીધો તો stocks like those, tickers like those that are creating super apps that the average Indian will benefit from. So you've got apps, you've got technology, you've got insurance, you've got education, you've got agriculture, you've got healthcare, you've got pharma, growth markets, banking, services company, which is the big tech firms, that will be there but lackluster. That is what I think. એટલે જુઓ ખાસ કરીને અહીંયાથી એવી ટેકનોલોજી કંપનીઓ કે જ્યાં આગળ નવી ટેકનોલોજીમાં પણ એક નવી તકો ઊભી થઈ રહી છે, ત્યાં આપણે આવનારા સમયમાં એક ખાસ ધ્યાન રાખવાનું છે. બટ સર, આપણે લગભગ જ્યારે વાત કરી હતી ત્યારે ટ્રમ્પ સાહેબે હજી નવા પદ સંભાળ્યું હતું એઝ અ પ્રેસિડેન્ટ ઓફ યુએસએ, અને હવે જ્યારે તેઓ આવી ગયા છે તેઓ ઓપનલી કેનેડા, મેક્સિકો એ બધા પર થોડાક જે ટેરિફ્સ છે એની વાત કરી રહ્યા છે, ચીન પર ટેરિફ્સની વાત કરી રહ્યા છે. એક તરફ હજી પણ યુએસ ઇકોનોમીની અંદર રેટ કટ માટેની એટલી જગ્યા નથી બચી, મોંઘવારી પણ હજી ફેડ કહી રહ્યું છે કે એમના જે ટાર્ગેટ છે ત્યાંથી હજી ઉપર છે, અને બીજી તરફ જો આ પ્રકારે ટેરિફ વધે છે તો પછી બેઝ કેસ સિનારીઓ જે રેટ કટનો છે એને તો હજી થોડીક વધારે વાર લાગી શકે છે. કઈ રીતે તમે અત્યારે એક અઝમ્પશન્સ રાખીને ચાલી રહ્યા છો કે ત્યાં શું પરિસ્થિતિ આગળના સમયમાં બનતી દેખાશે, કે હજી ટ્રમ્પની પોલિસીસ ક્લિયર થવાની તમે વેઇટ કરશો? Great point actually. આજે તમે કીધું, just half an hour before that, તમારા parent channel CNBC પર અમે હતા. What does this mean? What does Trump and his tariffs and trade restrictions mean to the US? Honestly speaking, આનો મતલબ આ છે કે the United States and its corresponding tickers and stocks will start looking a lot more attractive. ટ્રમ્પના જે 4 કે 5 વર્ષની એ લોકોની તપસ્યા હતી કે I will make America great again, તમે અંડરલાઈન જો અગર જોવા જો એ લોકોનું મેસેજિંગ શું છે, they will bring a large amount of manufacturing, જે આપણે વાત કીધી હતી હમણાં, they will bring that back home. The dependency on India, Mexico, and even China for finished goods at a lower price, આનો એ લોકોને એટલો attractive ન લાગશે, કારણ કે because of the tariffs, and goal will be to keep the tariffs low for US and start taxing countries that are pure net exports, and the US is an importer. That is one. તે industries જે અમે જોયા છે અને તે અમે લોકો follow કરીએ છીએ, that will start looking more attractive. Secondly, I think Trump and America are very pro-India. તમને ખબર છે આ લોકોનું ટ્રેડ ટેન્શન ચાઇના સાથે છે, and we too have this trade tension with China. આમાં ફાયદો લોંગર ટર્મમાં ઇન્ડિયાનો થશે. If you look at all of the net exports, if you look at services, if you look at technology services, if you look at basic exports, agri and pharma જે છે especially, આ લોકોની તરક્કી થશે. So will the tariffs affect us? That will affect us in the next maybe 3 months, જ્યારે એ લોકોની tariffની announcement થશે. But in the longer term, I think India Inc. ટ્રમ્પ સાથે ટ્રમ્પના પાવરમાં આવવા માટે એનો ફાયદો જોઈ શકશો અમે. That is what we think longer term. જી સર, એક લાસ્ટલી તમારી પાસેથી એ જાણવું છે કે અત્યારે આપણે જે ટ્રમ્પના આવ્યા પછી અત્યારે તમે પણ જે કહ્યું કે ખાસ કરીને યુએસ ફોકસ કંપનીઓ પર તમારો ફોકસ વધતો દેખાય, આ બધાની વચ્ચે તમને લાગે છે 2025માં જે ઇમર્જિંગ માર્કેટ તરફ જે ફ્લો આવવો જોઈએ તે ફરી પાછો આપણને એક વખત આવતો દેખાશે, અને એમાં ઇન્ડિયાનો જે ચંક છે એ ચંક બિફોર જે આપણે 5-6 મહિના જોઈ રહ્યા હતા એ લેવલ પર અત્યારે આપણે 2025માં પહોંચી શકીશું, કે પછી એક સ્ટેડી ટાઈપ ઓફ ફ્લો આવતો રહેશે, બહુ કોઈ વધારે અહીંયા આપણને અટ્રેક્શન નહીં જોવા મળે? કઈ રીતનું તમે અત્યારે એક અઝમ્પશન રાખીને ચાલી રહ્યા છો? yes and yes. 2025 हमारा अंदाजाથી अगर તમે જો જે તમે કહો છો ને, the big bet will undisputedly be India.
કારણ કે ઇન્ડિયાની અમે તરક્કી એન્ડ ગ્રોથ અમે લોકોએ પેક કીધી છે ઓલમોસ્ટ અબાઉટ 6.8% પર. If you look at other emerging markets, for example, Mexico માં જાઓ, તમે બ્રાઝિલમાં જાઓ, લેટિન અમેરિકામાં જાઓ, યુરોપ એકદમ સ્ટેગ્નન્ટ થયું છે. And emerging Asia, if you take out China, so there are developed countries, Korea, Japan, and Singapore. આ ત્રણેયમાં ચારોમાં કે આ રિજનમાં અગર તમે જોવા જાઓ, the only real growth story globally is India. તો આનો ફાયદો તો અનડાઉટેડલી 2025માં તમને જોવા મળશે because of the foreign direct investments, because of the balanced budget, and because of the renewed growth story of India. Second thing તમે આ જોવા મળશો કે domestic consumption and spend will pick up. Salaries, the unemployment numbers have come out very favorable. Atla, what you would call unemployment need, problem hame nathi joi. We don't see that in the horizon, ke unemployment vadi jase. Of course, it's always there. India is a big country and young country. But if you start looking at domestic spend, whether it's first-time home loan owners, if you look at first-time auto buyers, if you look at domestic consumption around travel and tourism, it is self-contained, it is growing. Ama, India becomes the number one choice globally for us, for BlackRock, for Blackstone, for 3-year Ventures, and all of the big players who are investing big time in India. So yes, and yes, I think India with this new budget and with the growth story will be a success in 2025. તે અમારું માનવું છે. એટલે એ ભારત અહીંયાથી હજી પણ એક ગ્લોબલ ઇન્વેસ્ટર્સ માટે એક એટ્રેક્શનનું એક આકર્ષણનું કેન્દ્ર બનેલું રહેશે એ અહીંયાથી આપણે ચોક્કસ જાણી શકીએ છીએ. સાયરસ સર, થેન્ક યુ વેરી મચ. તમે આજના દિવસે અમારી સાથે જોડાયા, આટલી ઇન ડિટેલ ચર્ચા બજાર પર અને બજેટ પર કરી એના માટે થેન્ક યુ વેરી મચ સર. થેન્ક યુ સર. તો એ સાથે જ અત્યારે મારો રજા લેવાનો સમય થયો છે, પરંતુ હજી પણ માર્કેટ બંધ થઈ ગયા હોય પરંતુ બજેટનું સતત કવરેજ CNBC બજાર પર ચાલુ છે. બજેટની બારીકાઈને હજી પણ અમે ઘણી બધી સમજવાની બાકી છે. તો અત્યારે મારો તો રજા લેવાનો સમય થયો છે. વિરામ બાદ તમારી સાથે ઝરણા જોડાશે અને બજેટ પરની કવરેજને અમે હજી પણ યથાવત રાખીશું. તો મને આપો રજા. જોતા રહો CNBC બજાર. નમસ્કાર.